ગઈ છે સોજીના. આ 1 કચોરી સોજી છે. આપણે સોજી પહેલાં શેકશું. આ 2 ચમચા જેટલું ઘી નાખશું આપણે. ઘી ગરમ થાય એટલે સોજી નાખી દેવાની. આ ઘી થઈ ગયું છે. હવે આપણે આ સોજી નાખી દઈશું 1 કચોરી ને આને શેકવાની ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી. ગેસ ફાસ્ટ રાખવાનો સોજી શેકાય ત્યાં સુધી. આને હલાવ્યા કરવાનું, નકર નીચે બેસી જાય કે લાલ થઈ જાય. આ સોજી શેકાઈ ગઈ છે. હવે ગુલાબી રંગની થવી જોઈએ. ગેસ બંધ કરી દઉં છું. હવે આમાં બદામ પિસ્તા નાખશું. જેટલા ગમે ને એટલા નાખવાના. હું 3 ચમચા નાખું છું. જરાક એલચી નાખવાની, 1 ચમચી જેટલી એલચી નાખવાની. થોડુંક કેસર નાખવાનું. પછી પાછું હલાવવાનું. આ ઠરે ને ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. હવે આપણે ઘૂઘરાનો લોટ બાંધશું. આ 1 કચોરું મેંદાનો લોટ છે. એમાં ઝીણું ઘી નાખવાનું 1 મોણ માટે, 1 ચમચો. આ ઘી ને લોટ બે મિક્સ થઈ ગયા છે. હવે દૂધ પાણીથી લોટ બાંધવાનો. દૂધ ને પાણી બે મિક્સ છે, એનેથી લોટ બાંધવાનો. આ લોટ બંધાઈ ગયો છે. હવે ઠરી ગયું છે. આપણે દરેલી ખાંડ નાખશું આમાં, 3 ચમચા જેટલી. પછી મિક્સ કરશું. આ થઈ ગયું છે. ખાંડ નાખીને હું આમાં ઘી નાખું છું તરવા માટે. આ ઘી ધીમે તાપે રાખ્યું છે. હું નાના નાના લુવા કરીશ આવી રીતે. નાની પૂરી જેવી વણવાની. આ પૂરીમાં હવે પૂરણ ભરું છું. આટલું ભરવાનું.
પછી એને આમ બારવાનું. નખરા કરવાના. હવે લવિંગ ભરાવાના 100 માટે. આ ઘી થઈ ગયું છે. હવે હું આ ઘૂઘરા નાખીશ અંદર. બહુ ધીમો તાપ નહીં ને બહુ ફાસ્ટ નહીં. તો રહી ગઈશ. ઘૂઘરા થઈ ગયા છે.